नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विषय विज्ञान प्रकरण नंबर 2 एसिड बेज अने क्षार। गया वीडियो अंदर मित्रों आपणे सोडियम हाइड्रोक्साइडनी बनावट तथा ए जे पद्धति हती तेने ए पद्धतिमांथी आपणे जे निपज मळती हती एटले के जे त्रण निपजो मळी हती हाइड्रोजन क्लोरिन अने NaOH एना उपयोगों विषे मित्रों आपणे अभ्यास कर्यो हतो। आजना आपणा आ वीडियोनी अंदर मित्रों एवा ज एक अगत्यना प्रश्ननी आपणे चर्चा करवा जई रह्या छे कि जे IMP प्रश्न छे ए परीक्षा माटे खूब ज अगत्यनो छे अने ए प्रश्न छे मित्रों आपणी पासे विरंजन पाउडरनी बनावट अथवा तो बीजा शब्दोनी अंदर मित्रों एने कहेवामां आवे छे ब्लीचिंग पाउडरनी बनावट समझाओ। ब्लीचिंग पाउडरनी बनावट समझाओ आ प्रश्न छे आजनो आपणी पासे विद्यार्थी मित्रों। ब्लीचिंग पाउडरनी बनावट समझाओ अने एना उपयोगो लखो अने एना उपयोगो लखो। तो ब्लीचिंग पाउडर केवी रीतना बनावामां आवे छे तो आपणी पासे जे क्लोरिन वायु छे मित्रों ए क्लोरिन वायुनी प्रक्रिया करवामां आवे छे। कोनी साथे? तो आपणे अगाउ भणी गयेला CaOH2 જેને આપણે નામ આપ્યું હતું મિત્રો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ। જો અહીંયા આ રહ્યો જેને આપણે શું કહ્યું હતું કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ। અહીંયા આપણને એવું કહ્યું છે મિત્રો કે ક્લોરિનની શુષ્ક ફાડેલા ચૂના સાથે એટલે કે CaOH2 સાથેની પ્રક્રિયા દ્વારા આપણને વિરંજન પાવડર બને છે। એ વિરંજન પાવડર ક્યાં છે તો આ રહ્યો જુઓ CaOCl2 એટલે કે જે ક્લોરિન છે એ ક્લોરિનની શુષ્ક ફાળેલા ચૂના સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આપણને વિરંજન પાવડર મળે છે। એ જે વિરંજન પાવડર છે એનું અણુસૂત્ર છે CaOCl2। એનું રાસાયણિક નામ શું છે મિત્રો કેલ્શિયમ ઓક્સિક્લોરાઇડ। તો આ શું આપ્યું છે આપણને એનું રાસાયણિક નામ આપ્યું છે। એના ઉપયોગો કયા છે તો એ જે આપણે વિરંજન પાવડર બનાવ્યો એના ઉપયોગો અહીંયા આપણને આપેલા છે। અહીંયા જે પહેલો ઉપયોગ આપણને આપેલો છે મિત્રો એ ટેક્સટાઇલ ઉદ્યોગમાં સુતરાઉ તેમજ લિનનના વિરંજન માટે કાગળ ઉદ્યોગમાં લાકડાના માવાના વિરંજન માટે તેમજ લોન્ડ્રીમાં ધોયેલા કપડાના વિરંજન માટે એનો ઉપયોગ કરવામાં આવે છે। અનેક રાસાયણિક ઉદ્યોગોમાં ઓક્સિડેશન કરતા તરીકે પણ એ વપરાય છે મિત્રો અને જે પીવાનું પાણી છે એ પીવાના પાણીને જંતુરહિત કરવા માટે જંતુનાશક તરીકે આ વિરંજન પાવડરનો ઉપયોગ થાય છે। તો અહીંયા એક ટૂંકો પ્રશ્ન છે આપણી પાસે કે બ્લીચિંગ પાવડરની બનાવટ સમજાવો અને તેના ઉપયોગ લખો। એવો ને એવો બીજા એક પ્રશ્નની આપણે ચર્ચા કરીશું મિત્રો કે જે બીજો પ્રશ્ન આવે છે આપણી પાસે એ જે પ્રશ્ન છે એને આપણે કહીએ છીએ બેકિંગ સોડા। બેકિંગ સોડાનું બીજું નામ આપણે શું કહીએ છીએ મિત્રો ખાવાનો સોડા। આપણે બધાએ જોયેલો છે અને એનું જે અણુસૂત્ર આપણને આપેલું છે એ કહ્યું છે આપણને NaHCO3। આ રહ્યું જુઓ ટૂંકનો જ લખો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા NaHCO3। બેકિંગ સોડાની બનાવટ અને તેના ઉપયોગ લખો એક આ ટૂંકા પ્રશ્નની આપણે આજે ચર્ચા કરીશું મિત્રો। એની બનાવટ જોઈએ પહેલાં પહેલો કે આ જે ખાવાનો સોડા છે NaHCO3 એ કેવી રીતના બનાવવામાં આવે છે તો સોડિયમ ક્લોરાઇડ NaCl તો એ જે સોડિયમ ક્લોરાઇડ છે મિત્રો એ સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને NH3 વાયુ પસાર કરવામાં આવે છે। આ રહ્યો જુઓ આ કાર્બન ડાયોક્સાઇડ અને NH3 પસાર કરવામાં આવે છે તો આપણી પાસે બેકિંગ સોડા બને છે એટલે કે NaHCO3 સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ। એ સિવાય આપણી જોડે બીજો ઘટક મળે છે NH4Cl એમોનિયમ ક્લોરાઇડ। તો આ રીતના સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણની અંદર આપણે કાર્બન ડાયોક્સાઇડ અને NH3 કાર્બન ડાયોક્સાઇડ અને NH3 પસાર કરતા બેકિંગ સોડા બને છે એટલે કે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ।
આગળનો મુદ્દો લઈએ કે સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાં CO2 વાયુ પસાર કરીએ તો બેકિંગ સોડા પ્રાપ્ત થાય છે. RONનું સમીકરણ જુઓ મિત્રો, અહીંયા સોડિયમ કાર્બોનેટ એટલે કે Na2CO3, એના જલીય દ્રાવણમાં આપણે કયો વાયુ પસાર કરવાનો છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવાનો છે. તો પણ આપણને NaHCO3 એટલે કે બેકિંગ સોડા શું થાય છે? પ્રાપ્ત થાય છે NaHCO3. આ જે બેકિંગ સોડા છે એ બેકિંગ સોડાનું રાસાયણિક નામ આપણને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, અથવા તો બીજા શબ્દોની અંદર મિત્રો એને કહેવામાં આવે છે સોડિયમ બાયકાર્બોનેટ છે. અને આ જે સોડિયમ બાયકાર્બોનેટ છે એ આપણી પાસે મંદ બિનક્ષારીય બેઝ છે. મંદ બિનક્ષારીય શું છે મિત્રો? બેઝ છે. અને આ જે બેકિંગ સોડા છે એને જ્યારે ખોરાક રાંધવામાં આવે છે અને ગરમ કરવામાં આવે છે ત્યારે એની પ્રક્રિયા નીચે મુજબ થાય છે અને આપણને સોડિયમ કાર્બોનેટ આપે છે. આ સોડિયમ કાર્બોનેટ આપે છે. ખોરાક રાખતી વખતે એ જે આપણી પાસે બેકિંગ સોડા છે એને જો ગરમ કરવામાં આવે, અહીંયા આપણી પાસે ઉષ્મા શબ્દ લખેલો છે મિત્રો વચ્ચે, એને ગરમ કરવામાં આવે ત્યારે નીચે મુજબની પ્રક્રિયા થાય છે અને શું મળે છે? સોડિયમ કાર્બોનેટ મળે છે. જોડે આપણી પાસે H2O અને કાર્બન ડાયોક્સાઇડ પણ પ્રાપ્ત થાય છે. બજારની અંદર જુઓ એ બેકિંગ સોડા આ રીતના આપણને ઉપલબ્ધ છે, જેને આપણે શું કહીએ છીએ? બેકિંગ સોડા કહીએ છીએ. આ જ પ્રમાણે બજારની અંદર ટાટા માર્કાવાળો પણ આપણને બેકિંગ સોડા પ્રાપ્ત થાય છે, જે આપણે ખાવા તરીકે શું કરીએ છીએ? એનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા એના આપણને ઉપયોગો આપ્યા છે કે જે બેકિંગ સોડા છે, ખાવાનો સોડા NaHCO3, બીજા શબ્દોની અંદર કહીએ તો એને શું કહીશું મિત્રો? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. તો પહેલાં ઉપયોગની વાત કરીએ મિત્રો, એની અંદર જે બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ જેવા મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ બેકિંગ પાવડરની બનાવટમાં થાય છે. એટલે બેકિંગ સોડા અને ટાર્ટરિક એસિડ એ બંનેને ભેગા કરીએ તો મંદ ખાદ્ય એસિડનું મિશ્રણ બને છે અને એ બેકિંગ પાવડરની બનાવટમાં વપરાય છે. આ સિવાય અગાઉ પણ આપણે વાત કરી કે એને જે ગરમ કરવામાં આવે અથવા પાણી સાથે મિશ્ર કરવામાં આવે તો એની અંદરથી ઉદ્ભવતો કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને એને લીધે જે પાઉં છે, કેક છે અને ભજીયા છે એ મિત્રો ફૂલતા હોય છે. બેકિંગ સોડા જ્યારે એની અંદર નાખવામાં આવે એટલે કે ખાવાનો સોડા, તો એ ભજીયા આપણા પોચા બને છે, ફૂલે છે. કેક પણ જુઓ ફૂલે છે, આપણે જે બજારમાંથી લાવીએ છીએ તો એની અંદર બેકિંગ સોડાનો ઉપયોગ કરવામાં આવે છે. જો અહીંયા નીચે દર્શાવ્યું છે આપણને મિત્રો NaHCO3+H+, તો આ જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે એને લીધે જ એ ભજીયા ફૂલે છે, નરમ અને પોચા થાય છે. જોડે પાણી અને એસિડનો સોડિયમ ક્ષાર એટલે કે કોઈપણ એસિડમાંથી એ ઉત્પન્ન થાય છે. એસિડિટીની અંદર જો મિત્રો રાહત મેળવવી હોય તો આ બેકિંગ સોડાનો એટલે કે ખાવાનો સોડા જે છે એ એન્ટાસિડ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આ સોડા એસિડ અગ્નિશામકમાં આગ બુઝાવવામાં પણ ઉપયોગ આવે છે, કરવામાં આવે છે. ચેપનાશક તરીકે પણ મિત્રો એનો ઉપયોગ કરવામાં આવે છે અને આપણે પ્રયોગશાળાની અંદર પ્રક્રિયક તરીકે પણ એનો ઉપયોગ કરીએ છીએ. અને આપણે વારંવાર એક ખાવાનો સોડા ઉપયોગ આપણા રસોડાની અંદર કરીએ છીએ, માટે અહીંયા લખ્યું છે ઘરગથ્થુ ઉપયોગ તરીકે. તો આ રીતના આજના વિડીયોની અંદર મિત્રો આપણે બે પ્રશ્નો અગત્યના ભણ્યા. એક ભણ્યા વિરંજન પાવડરની બનાવટ અથવા તો બ્લીચિંગ પાવડરની બનાવટ સમજાવો, અને બીજો પ્રશ્ન હતો મિત્રો આપણી પાસે બેકિંગ સોડા એટલે કે ખાવાનો જે સોડા છે એ ખાવાનો સોડાની બનાવટ. થેન્ક યુ વેરી મચ.